ઝપાટ કરે ઓપતા કાળિયું સિંગ ઘાટાળિયું હાલિયું પારુબા પરે હેતાળિયું જરે પર નાળિયું મેઘ જેવા દાખતા વીરડા જેમ દૂધ હાળિયું મોઘ મુલાળિયું દિયે મેવા ઈ ઓપતા કાળિયું સિંગ આટાળિયું ભેહું તો ચારણો ને બહુ વાલી હોય. જામનગરના વીડમાં ચારણ પોતાની ભેહું ચારે છે અને એમાં જામ સાહેબ બાપુની મોટર નીકળી. જામ સાહેબ બાપુની મોટર નીકળીને ભગર નામની ભેંની માથે જામ સાહેબ બાપુની નજર ગઈ અને જામ સાહેબ બાપુએ કહેવરાયું કે આ કોણ ખાડું ચારે છે ભેહુંનું? તો કે વીરસલ નામનો ચારણ છે બાપુ. તો કે એને કયો કે આ ભગર દેવી છે. અને જામનગરનો વીરસલ ચારણ એને જામ બાપુના માણસોએ જઈને કીધું કે વીરસલ તારી હાથ પેઢીનું દાળદર ફીટી જાય. જામ સાહેબ બાપુ તારી ભગર માગે છે. ભલા માણા બોલ કેટલા રૂપિયા લેવા છે? તેથી લાકડીને બગલમાં ટેકવી અને કાને હાથ રાખી અને માતાજીના છંદ લલકારતો વીરસલ નામનો ચારણ એટલું બોલ્યો કે જામ સાહેબ આપીને એનું નગર મને આપે પણ મારી ભગર છોડો દઉં હું કાંઈ. પિંગળા વળાક પગ થંભ દેવલ જસા જેની આંચલે દૂધની ફગર આવે. અરે મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે. ભલા માણસ એ વાલી ભેહું ભાઈ પણ શિંગડાની કુંઠીઓ વળી ગઈ છે ને બે કુંઠીઓની મારી પાસે શિંગડાના ત્રણ આટા લાગી ગયા છે અને એમાં એ વળેલી કુંઠીઓમાં બબે દિવલડા પ્રગટાવીને મૂકી દો અને 20 વીઘા સુધી બે બહેને દોડાવો તો બે શિંગડાનો દીવો ઓલવાય નહીં. દેવલના થંભ હોય એવા જેના પગ છે, વેંતના જેના આંચળ છે અને એક બહેને દોવા માટે બબે તો ગોવાળને બદલાવવું પડે અને બબે ગોવાળના હાથના બાવડાના ગોટલા ચડી જાય ત્યારે એક બહેને દોઈ હગાય. 11 બોગણા દૂધના ભરાઈ જાય અને માથે વેંતની ફીણની ફગર ચડી જાય. આવી ભેહું અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને વગડામાં ચરતી હોય અને જો ઝાડના થડને એમ કહેવાય છે કે પોતાના શિંગડામાં લઈ લે તો મૂળિયા હોઠનું ઝાડવું કાઢીને ઉલાળી એક બાજુ નાખી દે અને ડુંગરને પોતાનું માથું મારે તો બે ભાગ કરી નાખે. ઇટેકા લહદ નહીં ગધોલા બીજ ભાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલ્લાસે જોરાણ હાડકા ગૌડઘી જાના થાકા હંસ જેમ હાલે ટેકા લહનતી ગધોલા બીજ અને પાડકા ડગાવે ટૂંક. અને કદાચ જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજ સામે થઈ હોય તો વાઘરી હરગવાની સિંગને ચીરે એમ હાવજના ચીરીને શિંગડાથી બે ભાગ કરી નાખે. આવી ભેહું એ રાજદે માંધલ નામનો ચારણ
છે. છોડું ને પાડરુંની ભૂખને મટાડવા જેની શેર ભણી નજરું મંડાય છે. ગીર મૂકીને માલધારી હલા જાય છે. સુર વિના ગીર હોય હિજરાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. તૂટ્યા ને હડાને માલ પણ ઘટી ગયો. સિંહ અથરા અઘરા કળાય છે. મારણ માટે સીમાડા વળગતા ગીરના આવજ માટે વફાય છે. આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે. કોણ પૂછે કે એને શું થાય છે? કોણ પૂછે કે એને શું થાય છે? આહારે ગીર ઝીણું ઝીણું મનમાં મૂંઝાય છે.